કેમ છો બાળકો? મજામાં ને? હમણાં ઘણા વખતે મળવાનું થયું. તમે બધા નવું કામ ઘરે કરવા માંડ્યા છો. અમે આપીએ છીએ એ કામ તમે બહુ સરસ કરો છો ભાઈ. અમે ખૂબ રાજી છીએ અને અમને ખૂબ ગમ્યું છે કે તમે પણ અમારી સાથે ઘરે સરસ મજાનું કામ કરો છો. તો હવે તમને એક નવું કામ ઘરે આપવાનું છે. તમે કરશો ને? હા, મને ખબર છે તમે બધા કરો છો. તો એ નવું કામ છે ને, એમાં કામ છે ઘડી કામ. તો તમારે કાગળ આપીશ ને, એ કાગળમાંથી જુદી જુદી ઘડી કરવાની છે. તો આજે આપણે એ કાગળમાંથી 4 ઘડી શીખવાની છે. 4 ઘડી. કઈ ઘડી છે કહું? એક છે ચોરસ રૂમાલની ઘડી, બીજી છે ત્રિકોણ રૂમાલની ઘડી, અને ત્રીજી છે કબાટની ઘડી, અને ચોથી છે ફાઇલની ઘડી. તો આવી 4 ઘડી તમારે શીખવાની છે. શું કામ? તમને આ વખતે જે વર્કશીટ આપી છે ને, એ વર્કશીટની અંદર તમારે આવી 4 ઘડી કરી અને લગાવવાની છે. પણ તમે એમાં લગાવી દો ને, પછી તમારે પાછી ઘરે કરતા રહેવાની. તમે નહીં કરો તો ભૂલાઈ જશે અને યાદ રહેશે નહીં. તો તમારે પછી શેમાંથી કરવાની કહું? ઘરે છાપું હોય ને, બધાની પાસે છાપું હોય. તો છાપાની અંદર તમારે ચોરસ કાગળ કાપવાનો અને ચોરસ કાગળની ઘડી કરવાની. બરાબર? તો ચાલો આજે હું તમને શીખવાડું છું સૌથી પહેલી ઘડી. કઈ ઘડી? ચોરસ રૂમાલની ઘડી. બહુ સરસ. તો જોજો, મારી પાસે કાગળ છે. દેખાય છે ને તમને બધાને? બહુ સરસ. તમને પણ આવા 4 કાગળ આપ્યા છે સાથે. તમારી વર્કશીટની સાથે આવા 4 કાગળ આપ્યા છે. તો સૌથી પહેલા આપણે રૂમાલની ઘડી કરવાની છે. ચોરસ રૂમાલની ઘડી. તો તમારે આ કાગળને આ રીતે આમ વાળી અને ભાઈ જોજો હો, આ સીધી લીટીની સાથે આ સીધી લીટીને ભેગી કરી દેવાની. અને બરાબર ભેગી થઈ જાય ને, પછી તમારે અહીંયા આગળ એને ઘડ પાડી દેવાની. જો ઘડી કામમાં તમે ઘડ પાડશો ને, તો આ કાગળ આમ નામ રહેશે, કાગળ ખુલ્લી જશે નહીં. પણ જો તમે બરાબર ઘડ નહીં પાડો તો કાગળ ખુલ્લી જશે અને ઘડી સરસ થશે નહીં. તો ભાઈ ચોરસ રૂમાલની ઘડી કરીએ છીએ. આ કાગળને મેં અડધો વાળી દીધો છે, બરાબર ખૂણા મેળવી દીધા છે, બરાબર લીટી મેળવી દીધી છે. હવે આ કાગળને હું પાછો અડધો વાળું છું, બરાબર ખૂણો અને લીટી મેળવી દઉં છું અને એને બરાબર ઘડ પાડી દઉં છું. તો ભાઈ આ થઈ ગઈ ચોરસ રૂમાલની ઘડી. બહુ સરસ. તો હવે આપણે કરવાની છે ત્રિકોણ રૂમાલની ઘડી. તો મેં પાછો નવો બીજો એવો ચોરસ કાગળ લીધો છે. આ બરાબર ચોરસ કાપેલો છે. જો દેખાય છે ને? તો ભાઈ પહેલામાં આપણે આમ અડધું વાળ્યું હતું ને, હવે આમાં કેમ કરવાનું છે ખબર છે? જોજો, આ ખૂણો અને આ ખૂણો બરાબર મેળવી દેવાના છે. ખૂણો ને ખૂણો બરાબર મેળવી દો ને, પછી તમારે એને બરાબર ઘડ પાડી દેવાની છે હાથથી વજન દઈને. જો મેં હાથથી વજન દઈ અને બરાબર ઘડ પાડી દીધી છે. હવે મારો કાગળ ઊંચો થતો નથી. પછી ભાઈ આ ખૂણાને આ ખૂણા સાથે મેળવી અને પછી અહીંયા પાછી ઘડ પાડી દેવાની છે. તો ભાઈ આ થઈ ગઈ ત્રિકોણ રૂમાલની ઘડી. શેની ઘડી થઈ ગઈ? ત્રિકોણ રૂમાલની ઘડી. બહુ સરસ. પહેલા આપણે કઈ કરી? ચોરસ રૂમાલની ઘડી કરી અને પછી આપણે ત્રિકોણ રૂમાલની ઘડી કરી. 2 ઘડી થઈ ગઈ.
હવે કઈ ઘડી આવે છે કે જો મને. હવે જે ઘડી આવે છે ને ઈ ઘડીમાં તમારે ભાઈ સરસ મજાની ફાઇલની ઘડી બનાવવાની છે. ફાઇલ કેવી હોય તમે જોઈ છે? તમારા ઘરે પપ્પા અથવા મમ્મી અમુક જે કાગળિયા હોય ને બહુ કામના હોય એ કામના કાગળિયા ફાઇલની અંદર રાખે, એટલે કાગળ ખરાબ થાય નહીં, કાગળ ખોવાય નહીં અને જ્યારે આપણે જરૂર હોય ત્યારે આપણને ફાઇલમાંથી મળી રહે. તો આપણે એવી ફાઇલની ઘડી બનાવવાની છે. મારી પાસે પાછો એક ચોરસ કાગળ આવી ગયો છે. હવે આ ચોરસ કાગળને આપણે ચોરસ રૂમાલની ઘડી કરીને ત્યારે અડધો વાળ્યો હતો ને એમ બરાબર અડધો વાળી દેવાનો છો. લીટીની સાથે લીટી મેળવી, ખૂણાની સાથે ખૂણો મેળવી અને બરાબર અડધો વાળી અને ઘડ પાડી દેવાની. અને પછી જો આ બાજુનો ખુલ્લો ભાગ છે અને આ બાજુનો બંધ ભાગ છે. આ ખુલ્લો ભાગ છે અને આ બંધ ભાગ છે. તો જે બંધ ભાગ છે ને એ બંધ ભાગ છે એ બાજુથી નાની એવી પટ્ટી વાળવાની છે. જુઓ આ રીતે નાની એવી પટ્ટી વાળી અને બરાબર એને ઘડ પાડી દેવાની છે. તો ભાઈ આ થઈ ગઈ ફાઇલની ઘડી. તમારી ફાઇલ આમ ખુલે તો શેની ઘડી થઈ ગઈ? ફાઇલની ઘડી. શેની ઘડી કરી ભાઈ આપણે? ફાઇલની ઘડી. બરાબર. અને હવે આવે છે કબાટની ઘડી. શેની ઘડી કરવાની છે? કબાટની. તમારા બધાના ઘરે કબાટ હશે અને તમારા મમ્મી છે ને તમારા નવા કપડાં જે સરસ બહાર ફરવા જઈએ ત્યારે પહેરીએ ને એ નવા કપડાં, મમ્મીની નવી સાડીઓ, પછી પપ્પાના નવા કપડાં એ બધું કબાટની અંદર રાખે. તો આપણે હવે બનાવવાની છે કબાટની ઘડી. તો મારી પાસે પાછો ચોરસ કાગળ આવી ગયો છે. હવે આ ચોરસ કાગળમાં કેમ કરવાનું છે જોજો બરાબર. એને બરાબર અડધો વાળવાનો છે. જોજો હું કેમ વાળું છું જોજો. સીધી લીટીની સાથે સીધી લીટી બરાબર મળી જાય ને એ રીતે અડધો વાળી દેવાનો. હવે તમે ખોલો ને તો તમને વચ્ચે એક લીટી દેખાશે. લીટી દેખાય છે? દેખાય છે ને? આપણે જે આ ઘડ પાડી ને ઘડ એ ઘડની વચ્ચે એક લીટી થઈ ગઈ છે. તો તમારે હવે આ જે લીટી છે ને ત્યાં સુધી એક બાજુના કાગળને લીટી સુધી વાળવાનો છે. ક્યાં સુધી? જ્યાં આપણને લીટી દેખાય છે ને એ લીટી સુધી વાળી અને બરાબર ઘડ પાડી દેવાની. એ જ રીતે આ બાજુના ભાગને પણ તમારે આ રીતે લીટી સુધી વાળી બરાબર સરખી રીતે વાળવાનું છો. જોજો આડોવળું ન થાય. અને પછી એને ઘડ પાડી દેવાની છે. અને હવે તમે આમ કરશો ને એટલે પેલા કબાટના બારણા ખુલે ને એમાં કબાટના બારણા ખુલશે. થઈ ગયું? તો આ થઈ ગઈ કબાટની ઘડી. જો આ બાજુનું બારણું ખુલ્લું હોય તો આ બાજુનું અને આ બાજુનું બારણું ખુલ્લું હોય તો, અને બંને સાથે ખોલવા હોય તો બંને. તો આ શેની ઘડી થઈ ગઈ ભાઈ? કબાટની ઘડી. તો તમારે આ ચારેય ઘડી આ રીતે બનાવવાની. અને પછી ભાઈ તમને કાગળ આપ્યો છે અને એ કાગળમાં એ ઘડીનું નામ પણ લખેલું છે. તો એ ખાનામાં તમારે ઘડીઓને ચીટકાડી દેવાની છે. અને પછી જ્યારે અમને વર્કશીટ દેવા આવો ને ત્યારે તમારે અમને આપી દેવાનું છે. બરાબર? તો તમે આવું સરસ કામ કરશો ઘરે? બહુ સરસ. અને આની પછી અમે તમને બીજી ઘડી શીખવાડશું. બરાબર? તમને ગમ્યું? તો તમારે બધાએ આવી ઘડી કરવાની છે. અને જ્યારે અમને દેવા આવો ને ત્યારે અમને કહેજો તમે જાતે કરી, મમ્મીએ મદદ કરી, પપ્પાએ મદદ કરી, ભાઈ બહેને, દાદા દાદીએ કોને તમને મદદ કરી. પછી તમે વારા ઘડિયા ઘડીને કર્યા કરજો. છાપામાંથી કાગળ ફાડી અને એમાંથી કર્યા કરવાનું. પણ જોજો હો ભાઈ, આજનું આવેલું છાપું હોય ને એને નહીં ફાડી નાખવાનું. જૂનું છાપું હોય એને ફાડી અને એમાંથી આવી ઘડી બનાવવાની. આવજો.